હેલો ફ્રેન્ડ, સ્વાગત છે તમારું મારા કિચનમાં, જેમાં આજે આપણે એકદમ સરસ મજાના ઘાટા એવા ફ્રૂટ સલાડની રેસીપી બનાવવાના છીએ અને એ પણ એક સિક્રેટ ઇન્ગ્રેડિયન્ટ્સ દ્વારા. આમ પણ આ ભાદરવો મહિનો ચાલે છે. ભાદરવા મહિના માટે એવું કહેવાય છે કે તમે ગાયનું દૂધ જેટલું લઈ શકો તેટલું વધારે સારું, અથવા તો બીજું કોઈ પણ દૂધ વધારે પ્રમાણમાં લેવાય તો એ વધારે સારું. ભાદરવા મહિનામાં પિત્ત વધારે થાય છે તો એ પિત્તનાશક હોય છે, માટે આપણે તેને વધારે પ્રમાણમાં લેવું બહુ જ જરૂરી છે. તો મોસ્ટલી દરેકના ઘરમાં ખીર બનતી જ હોય છે, પરંતુ ઘણીવાર એવું બનતું હોય કે ઘણા લોકોને અથવા તો નાના બાળકોને ખીર કે દૂધપાક નથી ભાવતો હોતો, અથવા તો તમે એકને એક વસ્તુ બનાવો તો એ લોકોને કંટાળો પણ આવે. તો આ રીતે તમે ફ્રૂટ સલાડ અને દૂધપાક એવી રીતે વેરિએશન લાવી અને એ લોકોને ગાયનું દૂધ જમાડી શકો છો. તો સરસ મજાના ફ્રૂટ્સ નાખી અને એક સિક્રેટ ઇન્ગ્રેડિયન્ટ્સ દ્વારા આ રેસીપી બહુ જ સરસ અને ટેસ્ટી બને છે. તો તમે પણ આ રેસીપીને એકવાર ચોક્કસથી ટ્રાય કરજો, અને જો તમને મારી રેસીપીઓ ગમે તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ પણ જરૂરથી કરી દેજો. અને સાથે જ બાજુમાં જે બેલ આઇકન છે તેને પણ પ્રેસ કરી દેજો, જેથી જે પણ નવી રેસીપી આવે એનું નોટિફિકેશન તમારી પાસે તરત જ આવી જાય. તો વધુ સમય ન લેતા આપણે રેસીપી તરફ આગળ વધીએ. તો સૌથી પહેલાં ફ્રૂટ સલાડ બનાવવા માટે આપણે એક પેનમાં દૂધ લઈ લેવાનું છે. અહીંયા મેં 500 ml એટલે કે અડધો લીટર જેટલું દૂધ લીધેલું છે. દૂધ તમે તમારી અનુકૂળતા પ્રમાણે કોઈ પણ લઈ શકો છો. ગાયનું, ભેંસનું અથવા તો કોથળીનું બજારમાં જે મળે એ કોઈ પણ અવેલેબલ તમને હોય એ લઈ શકો છો. હવે દૂધ થોડું ગરમ થાય એટલે આપણે તેમાં ખાંડ એડ કરી દેવાની છે. તો પહેલાં અહીંયા આપણે ગેસને સ્ટાર્ટ કરી દઈશું અને દૂધને થોડું ગરમ થવા દઈશું. તો હવે આપણું જે દૂધ છે થોડું ગરમ થઈ ગયું છે. તો અહીંયા મેં 1/3 કપ જેટલી ખાંડ એડ કરેલી છે. ખાંડનું પ્રમાણ તમે જે પ્રમાણે તમને ગળપણ ભાવતું હોય એ પ્રમાણે તમે એડ કરી શકો છો. તો ખાંડને પણ દૂધમાં સારી રીતે ચલાવી અને મિક્સ કરી દઈશું, અને ગેસની જે ફ્લેમ છે એને સ્લો કરી દઈશું. અને હવે જે સિક્રેટ ઇન્ગ્રેડિયન્ટ્સ ઉમેરવાનું છે તે મોળો માવો છે. મોળો માવો મેં અહીંયા 1/4 કપ જેટલો લીધેલો છે, અને સાથે જ તેમાં મેં 1/4 કપ જેટલું દૂધ એડ કરેલું છે, અને આ બંનેને સારી રીતે ચલાવી અને મિક્સ કરી દેવાના છે. ફ્રેન્ડ્સ, મોળો માવાથી તમારો જે ફ્રૂટ સલાડનો ટેસ્ટ છે એ અનેક ગણો વધી જશે, અને એનું જે ટેક્સચર છે એ પણ સરસ મજાનું કણીદાર અને ક્રીમી આવી જશે. અને જો તમારી પાસે મોળો માવો ન હોય તો તમે તેની જગ્યાએ મિલ્ક પાવડરને પણ એડ કરી શકો છો. અને મોળો માવો જો ઘરે જ બનાવવો હોય તો તેની રેસીપી જોવી હોય તો ઉપર આઈ બટનમાં પણ હું આપી દઈશ, અને છેલ્લે એન્ડ સ્ક્રીનમાં પણ મૂકી દઈશ. ત્યાં જઈ અને તમે જોઈ શકો છો. આ મોળો માવો તમને બજારમાં ઇઝીલી કોઈ પણ જગ્યાએ મીઠાઈની શોપમાંથી મળી જશે. તો તેને પણ આપણે દૂધમાં સારી રીતે ચલાવી અને મિક્સ કરી દઈશું, જેથી એ આપણા ફ્રૂટ સલાડના દૂધમાં સારી રીતે મિક્સ થઈ જાય. તો તેને અહીંયા થોડી વાર સાઈડ પર રાખી દઈશું, અને આપણું જે દૂધ છે ગેસ પર તેને થોડી વાર આપણે ઉકાળવાનું છે. તો એપ્રોક્સ 10 થી 15 મિનિટ જેટલું એકદમ સ્લો ફ્લેમ પર આપણે તેને ચલાવતા જવાનું છે, અને નીચે ચોંટે નહીં તેનું પણ ખાસ ધ્યાન રાખવાનું છે. અને સાઈડ પર પણ જે ચોંટે એને આપણે ઉખાડતા જશું, જેથી આપણા જે દૂધનું ટેક્સચર છે એકદમ સરસ મજાનું ઘાટું રહે. તો અહીંયા 5 મિનિટ બાદ હવે થોડું દૂધ છે એ ઉકળવા લાગ્યું છે, અને બીજી 8 થી 10 મિનિટ બાદ આપણું દૂધ સારી રીતે ઉકળી ગયું છે. તો એપ્રોક્સ 10 મિનિટ બાદ હવે આપણે અહીંયા મોળા માવાને એડ કરી દેવાનો છે. તો જે આપણે દૂધમાં પલાળીને રાખેલો તે માવાને અહીંયા એડ કરી દઈશું, અને તેને પણ ચલાવી અને મિક્સ કરી દઈશું. તો બીજી 2 થી 3 મિનિટ તેને ઉકાળવાનો છે, અને એ ઉકળે ત્યારે આપણે અહીંયા ½ ટીસ્પૂન જેટલો એલચીનો પાવડર એડ કરીશું, જે ફ્લેવરનું કામ કરશે. જો તમને ન ભાવતું હોય તો તમે ટોટલી સ્કીપ પણ કરી શકો છો. તો બીજી 5 મિનિટ હવે આપણે તેને ઉકાળી દેવાનું છે, અને ત્યારબાદ અહીંયા આપણે તેમાં કસ્ટર્ડ પાવડર એડ કરવાનો છે. તો અહીંયા હું અડધી વાટકી જેટલું દૂધ લઈ લઈશ, અને તેમાં 1.5 ચમચી જેટલો જે કસ્ટર્ડ પાવડર આવે છે તે એડ કરી દઈશું. આ જે દૂધ હોય એ ઠંડુ જ લેવું, જેથી એના જે ગઠ્ઠા હોય એ તેમાં રહે નહીં. ડાયરેક્ટ ક્યારેય આપણે એમાં એડ નહીં કરવાનું કસ્ટર્ડ પાવડર. આ રીતે સાઈડમાં દૂધ લઈ તેમાં ઓગાળી અને પછી જ એડ કરવાનું. જો આપણે દૂધમાં ડાયરેક્ટ જ નાખીશું તો તેમાં ગઠ્ઠા રહી જશે. તો હવે આપણે જે ઓગાળેલો કસ્ટર્ડ પાવડર છે તેને પણ દૂધમાં એડ કરી દઈએ, અને સારી રીતે ચલાવી અને મિક્સ કરી દઈએ.
જો તમારે ફરાળી ફ્રૂટ સલાડ બનાવવું હોય તો આ કસ્ટર્ડ પાવડરની જગ્યાએ તમે આરાલોટ એડ કરી શકો છો. આ રીતે દૂધમાં ઓગાળી અને પછી નાખો તો પણ જે તમારું ફ્રૂટ સલાડ છે એ સરસ મજાનું કટ ફોર્મમાં આવી જશે અને ફરાળી ફ્રૂટ સલાડ બની જશે. તો તમે એ રીતે પણ ટ્રાય કરી શકો છો. તો અહીંયા 5 થી 7 મિનિટ બાદ આપણું જે દૂધ છે એ ઘાટું થઈ ગયું છે. તો આ સ્ટેજ પર ગેસને બંધ કરી દઈશું અને હજી પણ એ ઠરશે એટલે એ વધારે જાડું થશે. તો અહીંયા 1 કલાક આ દૂધને ફ્રીઝમાં રાખી દીધા બાદ અહીંયા તમે જોઈ શકો છો કે એ પહેલાં કરતાં ઘણું બધું વધારે ઘાટું થઈ ગયું છે. તો હવે આપણે તેમાં ફ્રૂટ્સ એડ કરી દઈએ. તો અહીંયા ફ્રૂટ્સમાં મેં બનાના, એપલ અને ચીકુ ફક્ત આ 3 જ ફ્રૂટ્સ લીધેલા છે. તમે જો ઈચ્છો તો દાડમ પણ એડ કરી શકો છો અથવા તો બીજા ફ્રૂટ્સ પણ લઈ શકો છો, પરંતુ હું મોસ્ટલી દૂધમાં ખટાશવાળા ફ્રૂટ્સ નથી એડ કરતી એટલે ફક્ત મેં અહીંયા 3 જ ફ્રૂટ્સ લીધેલા છે. તો તેને પણ સારી રીતે ચલાવી અને મિક્સ કરી દઈશું. સાથે જ મેં અહીંયા 1 ચમચી જેટલા રોઝ પેટલ એડ કરેલા છે, જે ગુલાબની સૂકી પાંદડીઓ આવે તે એડ કરેલી છે. જો તમારી પાસે ના હોય તો તમે ટોટલી તેને સ્કીપ પણ કરી શકો છો. અને સાથે જ અહીંયા મેં બદામ અને પિસ્તાની કતરણ એડ કરેલી છે. તો તમે પણ તમારી અનુકૂળતા પ્રમાણે વધારે કે ઓછા પ્રમાણમાં કોઈ પણ બીજા ડ્રાયફ્રૂટ્સ એડ કરી શકો છો. તો એકવાર આ રીતે ચોક્કસથી ટ્રાય કરજો. આ માવાવાળો ફ્રૂટ સલાડ ટેસ્ટમાં બહુ જ સરસ બને છે અને આમ પણ આ ભાદરવા મહિનામાં જો તમે ખીરને દૂધપાક ખાઈને કંટાળી ગયા હોય તો ફેમિલી માટે આ રીતે વેરિએશન લાવી અને દૂધને જમાડી શકો છો. તો તમે પણ આ રેસીપીને એકવાર ચોક્કસથી ટ્રાય કરજો. તમારી આ રેસીપી કેવી બની છે અને તમને મારી આજની આ રેસીપી કેવી લાગી એ પણ મને કોમેન્ટ સેક્શનમાં જરૂરથી જણાવજો. અને સાથે જ જો તમને મારી રેસીપીઓ ગમે તો લાઇક પણ કરી દેજો અને જો હજુ સુધી મારી ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય તો સબસ્ક્રાઈબ પણ કરી દેજો. તો ફરી મળીશું એક નવી રેસીપીની સાથે.